આ બહુ બધા વિદ્યાર્થીનો એક કોમન પ્રશ્ન રહ્યો છે અત્યાર સુધીમાં. કદાચ અમે પણ વિદ્યાર્થી હતા, વિદ્યાર્થી સમય દરમિયાન અમારો પણ આ પ્રશ્ન હતો, વોટ ઇઝ ધ સ્કિલ એન્ડ હાઉ ટુ આઈડેન્ટિફાઈ યોર સ્કિલ. તો કોઈ એવી વસ્તુ જ નથી કે સ્કિલની એક ડેફિનેશન ના આપી શકાય. કળા છે, એ જન્મજાત પણ હોઈ શકે અને તમે શીખી પણ શકો. જેમ કે મને બોલવું પસંદ છે તો ધેટ ઇઝ માય સ્કિલ. મને ડ્રોઈંગ કરવું અને ડિઝાઇનિંગ કરવી પસંદ છે, ધેટ ઇઝ માય સ્કિલ. મને મેથેમેટિક ફાવે છે અને મને લોજિસ્ટિક કામ કરવું કે એમાં મને મજા આવે છે, ધેટ ઇઝ માય સ્કિલ. ઘણા વ્યક્તિઓ હોય કે જેને રમવું પસંદ હોય. ઘણા બધા આપણે ક્રિકેટરને જોઈએ છીએ ને કે જેની સ્કિલ આઈડેન્ટિફાઈ કરી અને અત્યારે એમનું કરિયર ક્યાં સુધી છે અને બધા જ એમના ચાહકો હોય છે. તો તમારી સ્કિલ આઈડેન્ટિફાઈ તમે જો કરશો અને એમાં કરિયર બનાવશો ને તો સફળતા મળવી નિશ્ચિત છે. અને તેની સાથે જ તમને કામ કરવામાં ક્યારેય તમે કામ કરો છો એવું ફીલ જ નહીં થાય. તમે અમને હંમેશા એન્જોય કરશો અને આવી રીતે તમારું હેલ્થ પણ બહુ સારું રહેશે. જ્યારે તમે દબાઈને કામ કરો ને તો એમાં તમારું હેલ્થ બહુ સારું ના બને. પણ જો તમે બિંદાસથી એકદમ ખુલ્લા મને કામ કરો છો અને એમાંથી તમને આવક મેળવી શકો છો, તો એનાથી મોટું તો સારામાં સારું કરિયર કયું હોઈ શકાય. સો યસ, આઈડેન્ટિફાઈ યોર સ્કિલ ઇઝ ધ મેન્ડેટરી ફોર ધ કેરિયર.